હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ DTPARMAR ગુજરાત. તો વિદ્યાર્થી મિત્રો, GCERT દ્વારા ધોરણ 3 થી 8 સપ્ટેમ્બર એકમ કસોટી 2020ના પ્રશ્નપત્રો જાહેર થઈ ચૂક્યા છે. તો આજે આપણે ધોરણ 8 વિષય અંગ્રેજીનું સંપૂર્ણપણે સમજૂતી સાથે સોલ્યુશન કરવાના છીએ. ક્વેશ્ચન નંબર 1 જેમાં આપવામાં આવેલ છે, નીચેનો પેરેગ્રાફ વાંચી પ્રશ્નોના જવાબ આપો. તો વિદ્યાર્થી મિત્રો, જે પેરેગ્રાફ આપવામાં આવેલો છે તેનું તમે વાંચન કરી લેજો. આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 1, તો કે એમાં આપેલું છે વુ લીવ્ડ સિમ્પલ લાઈફ. તો એનો જવાબ કંઈક આવો થશે, સંત હરિદાસ લીવ્ડ સિમ્પલ લાઈફ. તો એનો જવાબ પેરેગ્રાફની અંદર ક્યાં આપવામાં આવેલો છે? તો અહીં આપવામાં આવેલો છે, તમે જોઈ શકો છો. વાક્ય નંબર 3, હી લીવ્ડ અ વેરી સિમ્પલ લાઈફ. મતલબ કે હી એટલે કોણ? તો કે સંત હરિદાસ. નંબર જોઈએ ક્વેશ્ચન નંબર 2, તો કે વેર ડીડ સંત હરિદાસ લીવ. તો કે સંત હરિદાસ ક્યાં રહેતા? તો એનો જવાબ જે છે તે કંઈક આવો થશે, સંત હરિદાસ લીવ્ડ ઇન વૃંદાવન. જે જવાબ તમને બીજી લીટીની અંદર આપવામાં આવેલ છે, હી લીવ્ડ ઇન વૃંદાવન ઇન અ હટ ઓન ધ બેંક ઓફ રિવર યમુના. તો કે સંત હરિદાસ લીવ્ડ ઇન વૃંદાવન ઇન અ હટ ઓન ધ બેંક ઓફ રિવર યમુના. જોઈએ ત્યારબાદ ક્વેશ્ચન નંબર 3, તો કે નેમ ધ ડિસાઇપલ્સ ઓફ સંત હરિદાસ. તો કે સંત હરિદાસના શિષ્યોના નામ આપો. તો એનો જવાબ જે છે તે તમને ત્રીજી લીટીની અંદર આપવામાં આવેલ છે. ઇટ્સ ડિસાઇપલ્સ વેર બૈજુ બાવરા એન્ડ તાનસેન. મતલબ કે બૈજુ બાવરા એન્ડ તાનસેન તો બે એના શિષ્યો છે. તો ધ નેમ ઓફ સંત હરિદાસ ડિસાઇપલ્સ આર બૈજુ બાવરા એન્ડ તાનસેન. આ પ્રમાણે પૂરા વાક્યમાં તમે જવાબ લખી શકો છો. જોઈએ ત્યારબાદ ક્વેશ્ચન નંબર 4, તો કે સંત હરિદાસ વોઝ ડિવોટેડ ટુ મ્યુઝિક એન્ડ ટુ બ્લેન્ક્સ. એટલે કે ખાલી જગ્યા. તો એનો જવાબ જે છે તમારે પેરેગ્રાફની અંદર જોવાનું છે અને એમાંથી અધૂરું વાક્ય જે છે પૂર્ણ કરવાનું છે. તો હી વોઝ ડિવોટેડ ટુ મ્યુઝિક એન્ડ ટુ લોર્ડ કૃષ્ણા. તો અહીં ખાલી જગ્યાની અંદર તમારે જવાબ લખવાનો આવશે, લોર્ડ કૃષ્ણા. જોઈએ ત્યારબાદ ક્વેશ્ચન નંબર 5, તો કે અકબર વોઝ બિઝી વિથ હિઝ ડેઇલી રૂટીન. તો આ જે અકબરની વાત જે છે તે એના ડેઇલી જે રૂટીન છે એમાં વ્યસ્ત હતો, દૈનિક દિનચર્યામાં વ્યસ્ત હતો, એવો કંઈક અર્થ થાય છે. પણ ખરેખર જોવા જઈએ તો એ અકબર એની દૈનિક ચર્યામાં વ્યસ્ત હતો નહીં, પરંતુ સંત હરિદાસ, જે છેલ્લી લીટીની અંદર તમને જવાબ આપવામાં આવેલો છે, સંત હરિદાસ વોઝ બિઝી વિથ હિઝ ડેઇલી રૂટીન. તો મતલબ કે આ જે 5 નંબરનું વાક્ય જે આપવામાં આવેલું છે તે ટ્રુ છે કે ફોલ્સ છે, એટલે કે સાચું છે કે ખોટું. તો એને આપણે સાચું કહી શકાય નહીં, એટલે કે ખોટું છે. માટે જવાબ શું આવશે? તો કે ફોલ્સ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ક્વેશ્ચન નંબર 1 જે છે એના 5 પ્રશ્નોનું સોલ્યુશન આપણે કરી નાખ્યું છે. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, તો ક્વેશ્ચન નંબર 2, એની સૂચના કંઈક આવી આપવામાં આવેલી છે, જેમ કે નીચે આપેલ વાક્યોમાં કૌંસમાં આપેલ શબ્દોને આધારે WH પ્રશ્ન બનાવો. તો જોઈએ નંબર 1, તો કે સુનિતા વિલિયમ સ્ટેડ ઇન ધ સ્પેસ ફોર 36 days. હવે કૌંસમાં આપેલો છે શબ્દ વુ. વુથી પ્રશ્ન આપેલો હોય એટલે તમારે જે ક્રિયાપદ હોય, ક્રિયાપદની આગળ જે સબ્જેક્ટ એટલે કે કર્તા આપવામાં આવેલો એને દૂર કરી દેવાનો અને બાકી વાક્યને અંત ક્વેશ્ચન માર્ક એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકી દેવાનું થાય. તો એનો જવાબ કંઈક આવો થશે, વુ સ્ટેડ ઇન ધ સ્પેસ ફોર 36 days. તો સુનિતા વિલિયમ્સને દૂર કરી દેવાનું, એની જગ્યાએ આવી જશે WHO. ત્યારબાદ જોઈએ નંબર 2, તો કે મહાત્મા ગાંધી વોઝ બોર્ન એટ પોરબંદર ઓન 2 October 1869. તો કે મહાત્મા ગાંધીનો જન્મ 2 ઓક્ટોબર 1869 રોજ પોરબંદર ખાતે થયો હતો. વેન એટલે કે ક્યારે થયો હતો, ક્યાં થયો હતો એમ નહીં, પણ ક્યારે? તો ઓન 2 October 1869 આ જવાબ કહી શકાય. એટલે પ્રશ્નાર્થ વાક્ય જ્યારે તમે બનાવશો ત્યારે ઓન 2 October 1869 એ જવાબ લખવાનો થશે નહીં. જોઈએ જવાબ, તો કે વેન વોઝ મહાત્મા ગાંધી બોર્ન એટ પોરબંદર. તો કે મહાત્મા ગાંધીનો પોરબંદર ખાતે જન્મ ક્યારે થયો હતો? એનો જવાબ 2 October 1869 જે લખવાનું થશે નહીં. જોઈએ ત્યારબાદ નંબર 3, તો કે મુન્ના ડ્રેન્ક ટી ઇન ધ મોર્નિંગ. તો કે મુન્નાએ સવારમાં ચા પીધી. વોટથી જવાબ પ્રશ્ન પૂછવાનો છે, શું પીધી? તો કે ચા.
એ ટી જે શબ્દ છે પ્રશ્નાર્થ વાક્ય બનાવીશું એમાં આવશે નહીં. સાદો ભૂતકાળ છે માટે ડીડ નો ઉપયોગ કરવાનો આવશે. વોટ ડીડ મુન્ના, ત્યારબાદ ડ્રેન્ક છે તો એનું મૂળ રૂપ લખવું પડશે ડ્રિંક. વોટ ડીડ મુન્ના ડ્રિંક ઇન ધ મોર્નિંગ. ત્યારબાદ જોઈએ નંબર 4, તો કે ધે અરેન્જડ અ મીટિંગ ઇન ધ સ્કૂલ, તો કે તેઓએ શાળામાં એક મીટિંગનું આયોજન કર્યું. વેર, તો કે ક્યાં, તો કે ઇન ધ સ્કૂલ, તો ઇન ધ સ્કૂલ જવાબમાં લખવાનું થશે ને પ્રશ્નાર્થ વાક્ય બનાવીએ ત્યારે. બરાબર, તો જોઈએ નંબર 4, તો કે વેર ડીડ, સાદો ભૂતકાળ છે, એરેન્જ માટે ડીડ આવશે અને મૂળ ક્રિયાપદ આવશે. વેર ડીડ ધે અરેન્જ અ મીટિંગ. ત્યારબાદ જોઈએ નંબર 5, તો કે સુજાતા બોટ અ ન્યૂ ડ્રેસ ફોર હર બર્થડે, તો કે સુજાતાએ પોતાના જન્મદિવસ માટે એક નવા ડ્રેસની ખરીદી કરી. વાય, એટલે કે શા માટે ખરીદી કરી, તો કે ફોર હર બર્થડે, તો એ જવાબ કહી શકાય. એટલે કે પ્રશ્નાર્થ વાક્ય બનાવીશું ત્યારે તે ફોર હર બર્થડે લખવાનું થશે નહીં, તો કંઈક આવું પ્રશ્નાર્થ વાક્ય બનશે. વાય, સાદો ભૂતકાળ છે માટે ડીડ. વાય ડીડ સુજાતા બોટનું V1 એટલે કે મૂળ રૂપ તો બાય. વાય ડીડ સુજાતા બાય અ ન્યૂ ડ્રેસ. તો આવી રીતના તમે WH થી પ્રશ્નાર્થ વાક્ય બનાવી શકો છો. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, તો કે ક્વેશ્ચન નંબર 3, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જોઈએ નંબર 1, અ રેબિટ ઇઝ બ્લેન્ક ધેન અ હોર્સ. અહીં શબ્દ ધ્યાન આપવામાં આવેલું છે સ્મોલ, સ્મોલર એન્ડ સ્મોલેસ્ટ, મતલબ કે ડિગ્રીની ખાલી જગ્યાઓ છે. મૂળ જે વિશેષણ જે છે તો પોઝિટિવનું સ્મોલ, કમ્પેરેટિવમાં સ્મોલર અને સુપરલેટિવમાં સ્મોલેસ્ટ. હવે ધ્યાન શબ્દ જે છે તે કમ્પેરેટિવ ડિગ્રીમાં આવશે, એટલે તો એમાં જવાબ લખવાનું થશે સ્મોલર. તો શું આવશે પહેલી ખાલી જગ્યામાં જવાબ, તો કે સ્મોલર. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, તો કે અ ટ્રેન ઇઝ ખાલી જગ્યા ધ્યાનેબસ, તો અહીં પણ ધ્યાન આપ્યું છે મતલબ કે ER વાળું વિશેષણ લખવાનું થાય એટલે કે લોંગર. તો શું આવશે જવાબ, લોંગર. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ નંબર 3, એન ઓરેન્જ ઇઝ એઝ બ્લેન્ક એસ એન એપલ. જ્યારે એસ અને વચ્ચે વિશેષણ, તો એજ ની વચ્ચે મૂળ રૂપ લખવાનું થાય. વિશેષણનું મૂળ રૂપ ER કે EST વાળું નહીં, એટલે કે પોઝિટિવ ડિગ્રીનું વાક્ય થાય તો જવાબ આવશે બિગ. એન્ડ ઓરેન્જ ઇઝ એઝ બિગ એઝ એન એપલ. જોઈએ નંબર 4, ધ હિમાલય ઇઝ ધ ખાલી જગ્યા માઉન્ટેન રેન્જ ઇન ધ વર્લ્ડ. જ્યારે આર્ટિકલ ધ આપેલો હોય એના પછીનું જે વિશેષણ લખાય તે સુપરલેટિવ ડિગ્રી પ્રમાણે લખવાનું થાય, એટલે કે EST વાળું વિશેષણ લખવાનું થાય. તો નંબર 4 ની અંદર જવાબ આવશે હાઈએસ્ટ. જોઈએ ત્યારબાદ નંબર 5, અ સિટી ઇઝ ખાલી જગ્યા ધેન અ વિલેજ. ધેન આવ્યું તો ER વાળું વિશેષણ, મતલબ કે જવાબ આવશે નંબર 5 ની અંદર લાર્જર. અ સિટી ઇઝ લાર્જર ધેન અ વિલેજ. બરાબર, તો વિદ્યાર્થી મિત્રો અહીં ક્વેશ્ચન નંબર 3 ની અંદર જે ખાલી જગ્યાઓ આપેલી હતી એને આપણે પૂરેપૂરી સંપૂર્ણ રીતે સમજૂતી સાથે સોલ્વ કરીશું. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, તો ક્વેશ્ચન નંબર 4, નીચેના શબ્દોનો ઉપયોગ કરી 6 થી 7 શબ્દોનું વાક્ય બનાવો. એનું એક એક્ઝામ્પલ આપેલું છે, જેમ કે ગાર્ડન, તો ધેર ઇઝ અ બ્યુટીફુલ ગાર્ડન ઇન અવર ટાઉન. તો જે શબ્દ આપેલા છે એનું આ પ્રમાણે તમારે 6 થી 7 શબ્દોની અંદર વાક્ય બનાવવાનું થાય. નંબર 1, ફેર, તો વાક્ય કંઈક આ પ્રમાણે બનાવ્યું છે. તમે તમારી રીતે પણ અલગ રીતે વાક્ય બનાવી શકો છો. આ પ્રશ્નનો જવાબ જે છે એ દરેક વિદ્યાર્થીનો અલગ અલગ હોઈ શકે, એટલે માત્ર ને માત્ર તમે અહીં જવાબ કેવી રીતના લખવાનો પ્રયત્ન કરશો એ તમે અહીં જોઈ શકો છો. તમે તમારી નોટબુકમાં આ પ્રમાણેના વાક્યો પણ લખી શકો છો. ધેર ઇઝ અ બિગ ફેર ઇન માય વિલેજ, તો આ પ્રમાણે વાક્ય બનાવી શકો છો. નંબર 2, તો કે ટોય સ્ટોર. There are many toy stores in the fair. હવે અહીં બહુવચનમાં લખ્યું છે એટલે ટોય સ્ટોર ને બદલે આપણે શું કરી નાખ્યું છે, ટોય સ્ટોર્સ. પણ અહીં આર ને બદલે ઈ જ હોત તો આપણે અ ટોય સ્ટોર એવી રીતના લખે તો પણ ચાલે. જોઈએ નંબર 3, તો કે સ્કૂલ શબ્દ છે, તો કે there is a big school in my village. નંબર 4, તો કે friend. There is a helpful friend in my classroom. નંબર 5, giant wheel, એટલે કે જે મોટો ચગડોળ જે આવે એની વાત છે. There is a giant wheel too in the fair. તો આ પ્રમાણે તમે શબ્દ જે કાંઈ આપેલો છે એનો ઉપયોગ કરી 6 થી 7 શબ્દોનું તમે વાક્ય બનાવી શકો છો. જોઈએ ત્યારબાદ નેક્સ્ટ, તો કે ક્વેશ્ચન નંબર 5, નીચે આપેલા વાક્યોને એન્ડ અથવા તો બટ વડે જોડો. તો વિદ્યાર્થી મિત્રો આપણે એન્ડ અને બટ વડે વાક્યને જોડીએ એ પહેલા
જો તમે મારી ચેનલની અંદર નવા હોય તો અત્યારે જ તમે એને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને આવનારા વિડીયો જે કંઈ પણ હોય એના નોટિફિકેશન્સ તમને સૌથી પ્રથમ મળતા રહે અને નોટિફિકેશન્સ દ્વારા તમે નવા આવેલા વિડીયોને તમે જોઈ શકો. તો જોઈએ વિદ્યાર્થીઓ આગળ, નીચે આપેલા વાક્યોને એન્ડ અથવા તો બટ વડે જોડો. એક્ઝામ્પલ આપેલું છે, રીના ઇઝ અ ડોક્ટર, ટીના ઇઝ અ ડોક્ટર. તો રીના એન્ડ ટીના આર ડોક્ટર્સ. નંબર 2, શી ઇઝ લિટલ, શી ઇઝ બ્રેવ. તો અહીં સબ્જેક્ટ એક જ છે, તો પાછળ જે આપેલું છે વિશેષણ લિટલ એન્ડ બ્રેવ એને જોડવાનું છે. શી ઇઝ લિટલ બટ બ્રેવ. બરાબર, તો આ પ્રમાણે તમે એન્ડ અને બટ વડે વાક્યોને જોડવાના છે. જોઈએ નંબર 1, તો કે કલા ઇઝ એ ટીચર, માલા ઇઝ એ ટીચર. અહીં સબ્જેક્ટ બંને અલગ છે, તો આપણે બંને કરતા જે છે એને એન્ડથી જોડી દેવાના થશે. તો કે કલા એન્ડ માલા આર ટીચર્સ. જોઈએ ત્યારબાદ નંબર 2, તો કે રીના ઇઝ ક્લેવર, રીના ઇઝ લેઝી. સબ્જેક્ટ એક જ છે, પરંતુ વિશેષણ અલગ અલગ જે છે એ વિરોધાભાસ દર્શાવે છે. હોશિયાર છે પરંતુ આળસુ છે, એટલે કે બટનો ઉપયોગ કરવાનો થશે. તો રેણુ ઇઝ ક્લેવર બટ લેઝી. ત્યારબાદ જોઈએ નંબર 3, તો કે મહેશ વિઝિટેડ સર્કસ, રમેશ વિઝિટેડ સર્કસ. તો અહીં સબ્જેક્ટ કરતા બંને અલગ અલગ છે. મહેશે પણ સર્કસની મુલાકાત લીધી અને રમેશે પણ લીધી. તો મહેશ અને રમેશે સર્કસની મુલાકાત લીધી. આ પ્રમાણે વાક્ય બનાવવાનું થાય. તો મહેશ એન્ડ રમેશ વિઝિટેડ સર્કસ. જોઈએ ત્યારબાદ નંબર 4, તો કે ધે રીચ્ડ એટ ધ બસ સ્ટોપ. તો કે તેઓ બસ સ્ટોપે પહોંચ્યા. ધે મિસ્ડ ધ બસ. તો કે તેઓ બસ ચૂકી ગયા. તો કે બસ સ્ટોપે પહોંચ્યા, પરંતુ શું બન્યું? તો કે વિરોધાભાસ થાય છે, એટલે કે બસ ચૂકી ગયા. તો અહીં એન્ડનો ઉપયોગ ન કરી શકાય, પરંતુ કોનો ઉપયોગ કરવો પડશે? તો કે બટનો ઉપયોગ કરવાનો થાય. તો કે જોઈએ આન્સર નંબર 4, ધે રીચ્ડ એટ ધ બસ સ્ટોપ બટ મિસ્ડ ધ બસ. નંબર 5, જય ઇઝ માય ફ્રેન્ડ, વિનુ ઇઝ માય ફ્રેન્ડ. અહીં કરતા બંને અલગ અલગ આપવામાં આવેલા છે. જય મારો મિત્ર છે, વિનુ મારો મિત્ર છે, એટલે કે જય અને વિનુ બંને મારા મિત્રો છે. તો આન્સર નંબર 5, જય એન્ડ વિનુ આર માય ફ્રેન્ડ્સ. તો કે જય અને વિનુ મારા મિત્રો છે. તો આવી રીતના તમે એન્ડ અને બટ વડે પણ તમે વાક્યોને જોડી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો મારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી તેને શેર કરજો. અને હા, છેલ્લે ફરી એકવાર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયોના નોટિફિકેશન્સ તમને સૌથી પ્રથમ મળતા રહે.